श्री गणेशाय नमः। मुखम करोति वाचालं पंगुलं घयते गिरिम यत कृपातमहं वंदे परमानंदम माधवम। सर्व दर्शक मित्रों सुप्रभात, जय गणेश। आप जो रहा छो वीटीवी की विशेष रजूआत कार्यक्रम भविष्य दर्शन, आप सौनो मनपसंद कार्यक्रम। आ कार्यक्रम एटले ज्योतिष आध्यात्मिक अने ज्ञाननो एक त्रिवेणी संगम। आजना दिवस माटे आपणे वात करवी छे के कोईपण व्यक्ति पासेथी ज्यारे उसीना उधारा करवाना होय त्यारे क्यारे करवा जोईए, अथवा तो न कराय तो शुं फळ मळे, अथवा तो सा क्या सीधी राह जोवी जोईए, अथवा तो कोईपण व्यक्ति आपणी पासेथी ज्यारे उधार लीधो होय त्यारे पाछुं न आपता होय त्यारे शुं करवुं जोईए, अथवा तो कोईपण कर्ज थई गयेलो होय उतारवा माटे कया प्रकारना योग छे, अथवा तो क्यारे ई कर्ज उतारी शकाय छे, आ बधी वातोनी चर्चा करीशुं। पण हर हमेशनी जेम शरूआत करवानी थाय तो पंचांगथी। तदेव लग्नम सुदिनम तदेव तारा बलम चंद्र बलम तदेव विद्या बलम देव बलम तदेव लक्ष्मीपते ते द्रियुगम स्मरामी। आज पंचांग जुए मित्रों 6/7/2022। आज भगवान श्री नारायण ने प्रिय एट आज बुधवार है। आज अषाढ़ महीना शुक्ल पक्ष की सप्तमी है। उत्तरा फाल्गुनी नक्षत्र है जो सवार में 11:42 सुधी चाले है। त्यारबाद हस्त नक्षत्र की शुरुआत, वरियान नाम योग सवार में 11:40, त्यारबाद परिक नाम योग शुरू होते। करण से आज घर सवार में ए चालसे, त्यारबाद ए करण बदलाय छे। राशि चंद्र में कन्या राशि छे, पौठा ने अणोजा ना अक्षर छे। कन्या राशि वाला जातकों माटे आजनो दिवस मंगलमय रहेशे। जे कोई जातकों नो जन्म थाय एनी कन्या राशि रहेशे, पौठा अने अण अक्षर ऊपर एनु नाम राखवानुं रहेशे। एकंदरे आजनो दिवस आ प्रमाणे मध्यम छे। जय गणेश। हवे जेनी आजे जन्म तारीख छे तमाम दर्शक मित्रों ने खूब खूब शुभकामनाओ। आगामी वर्ष तमारा माटे श्रेष्ठ रहे, परमेश्वर की कृपा रहे। बहुज एक सरस था, नाना त्यारे एक कविता सांभळता था, बीजा तीजा धोरण में कदाची कविता थी, अत्यारे खबर नहीं कि पहला जई परमेश्वर पूछसे कोई नू सुख दुख पूछ्यू तू, दर्द भरी दुनिया में जईने कोई नू आंसू लूछ्यू तू, तो के गे गे फे फे करता कहसे हे शू शू शू, आ कबूतरों नू घू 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 ने चकला उंदर चू चू चू, कुदरत नी सी कक्कावारी हूं कुदरत ने पूछू छू कबूतरों नू घू घू। हमेशा एक वस्तु ने ध्यान में राखी पड़े आगामी वर्ष दरमियान मित्रों, जेनी आज जन्म तारीख है। तमे आपेलू छे तो पाछू मळवानू छे, तमे कंईक वावेलू छे तो उगवानू छे, तमे कंईक मेहनत करेली छे परिश्रम थी फळ मळवानू छे। एनो मतलब एवो थाय जे कंई परिश्रम तमारो छे, परिश्रम तमारा माटे आगामी वर्ष दरमियान फळदायी बनशे। मानसिक शांति मळशे, परिवारनी प्रीति मळशे, नौकरी धंधामां सफळता मळशे, कार्यमां वेग मळशे, परिवारनी प्रीति मळशे, दरेक प्रकारना कार्यमां यश मळे, साथे साथे जे कंई कार्य करी रह्या छीए एनो सारो आनंद पण अनुभववा मळशे। आगामी वर्ष तमारा माटे आ प्रमाणे श्रेष्ठ छे। बे ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાનું, એક તો વધારે બોલવાથી પણ વ્યક્તિને નુકસાન થતું હોય છે, વધારે સાંભળ્યા કરીએ તો પણ નુકસાન થતું હોય છે, આ બેની વચ્ચેનો એક ગાળો આપણો મધ્યસ્થી ગાળો જેને કહેવાય એ અપનાવો તમારા માટે ખૂબ જરૂરી બનશે આગામી વર્ષ દરમિયાન। પણ એકંદરે તમારા માટે વર્ષ સારું છે। જેની આજે મેરેજ એનિવર્સરી છે, જેની આજે લગ્ન તિથિ છે, એવા તમામ દંપતીને ખૂબ ખૂબ શુભકામનાઓ। આગામી વર્ષ કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય તો થોડુંક ધીરજ રાખીને કામકાજ કરવું પડશે। પછીડી હોય એટલી જ હોડ તાણજો, એનું કારણ છે કરજ કરશો, દેવું કરશો, કારણ વગરના ખર્ચાઓ કરશો તો આગામી વર્ષ દરમિયાન થોડુંક નુકસાન થવાની શક્યતાઓ છે। ખાસ કરી પતિ અને પત્નીના વિચારોમાં કદાચ થોડી આમામામામ ઢકડ ઢકડ દેખાય, પણ એકબીજાની સાથે વિચારનો વિમર્શ કરી અને આ યોગ્ય રીતે કામ કરી લેજો, સફળતા ત્યાં જ મળશે। બીજાની કોઈની સલાહ લેવાની જરૂર પડે લેજો, પણ પોતાની રીતે પોતાની બુદ્ધિશક્તિથી આગળ વધો, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે। જય ગણેશ। હવે મિત્રો આજે વાત કરીએ મુખ્ય દિન વિશેષની। દિન વિશેષની અંદર કાયમ આપણે જોતા હોઈએ છીએ કંઈક ને કંઈક આપણે આ આપણા લગતા પ્રશ્નો આપણે અનુભવતા હોઈએ છીએ, અને એ પ્રશ્નોના સમાધાન આપણે જ્યોતિષના માધ્યમથી જાણતો પ્રયત્ન કરતા હોઈએ છીએ। હવે વિચાર કરીએ, વ્યક્તિ જ્યારે લેવડ દેવડ કરે ત્યારે ઘણી વખત કાં તો લેવાનું હોય ત્યારે કાં તો દેવાનું હોય ત્યારે વ્યક્તિને મુશ્કેલીઓ પડતી જોવા મળે, તો આ મુશ્કેલીઓના કયા ઉપાયો એવા છે જેમાંથી મુશ્કેલીઓ આપણે હળવી કરી શકીએ? છોકરાને કોઈ પરદેશ મોકલવાનો હોય, ભણવા માટે, પોતાના મકાનો બનાવવા માટે કોઈ કરજ કરી હોય, ખાસ કરી અત્યારે બેંક સિસ્ટમ છે, બેંકમાંથી જ્યારે લોન લેવાની હોય ત્યારે બેંકમાંથી જ્યારે લોન એટલે કરજ લેવા સરકાર પાસેથી અથવા તો કોઈ પણ અર્ધ સરકારી અથવા તો એક સેક્ટર પાસેથી આપણે લોન લેવાની છે, તો એ લોન લેવા માટે કયો સમય અનુકૂળ છે? ઘણી વખત આપણે એપ્લાય કરીએ છીએ, 100 રૂપિયા જોતા હોય 40 રૂપિયા મળે, મતલબ 60 રૂપિયા ક્યાંકથી ઉછીના પાછા લેવા પડે, તો આ કયા પ્રકારના યોગ ઊભા કરે? બીજી વસ્તુ કહું કે કોઈ પણ વ્યક્તિ પાસેથી આપણે ઉછીના નાણાં તો લઈ લીધા, આપણું કાર્ય પણ બની ગયું, પણ જ્યારે આપણે પાછા આપવા હોય ત્યારે ઘણી વખત આપણે ઈચ્છીએ છતાં નથી આપી શકતા, અને સામેના વ્યક્તિને એમ લાગ્યા કરે કે આની પાસે છે છતાંય આપતો નથી। હવે આપણે નથી કહેતા, સામાન્ય રીતે ખાવા પીવા તો માણસને જોઈએ ને, એટલે ખાઈએ પીએ ને બે કપડાં સારા ઓઢીએ પહેરીએ એટલે સામેલાને એવું લાગે કે છે તો સુખી માણસ, તો મારું કેમ, પણ આપણી પાસે નથી, હકીકતમાં વસ્તુ આ છે,
वस्तु पड़ी है, जमीन पड़ी है, खेतर पड़ू है, मकान पड़ू है, सारी वाहन व्यवहार बधुज है, पर ये करंसी जो है जेने पाछी आपवानी होय ए नथी होती, त्यारे आपणे क्यारेक अड़खामणा थता होय छे, क्यारेक क्यारेक देवानी दानत नथी होती। आपणे जलसा करो ने ऋणम कर्तवा कर्तम पिबेत, आ एक चार वाकनो मत छे, यावत जीवे सुखीम जीवे, ज्यां सुधी जीवो त्यां सुधी आनंद थी मौज थी मस्ती थी जीवो, भले देवू करवू पड़े पण देवू करो, पण घी पीवो मतलब मस्त रहो, आ एक चार वाकनो मत छे आपणे शास्त्रमां, पण ई मत आपणे स्वीकार्यो नथी। उछीना नाणा पाछा आपवा माटे कया प्रकारना उपायो करीए जेना कारणे आपणने सारा लाभ थाय, उधार आपेलू पाछू न मळे, ઘણી વખત આપણે કોઈને આપી દીધું હોય અને એ પણ પાછું નથી મળતું તો શું કરવા ઉપાયો? મિત્રો બધી વાતો બહુ નાની છે, પણ જન્મ કુંડળીના આધારે ચંદ્રમા મનસો જાત, મનનો કારક ચંદ્રમા છે, ચંદ્રમા હંમેશા માણસને શીતળતા આપે, શાંતિ આપે, પણ ક્યારેક ક્યારેક મનના ઉચાટ પણ આપે છે। કોઈ પણ વ્યક્તિને આપેલું ધન સમય થઈ ગયા પહેલા આપણને માગવાની ઈચ્છા થાય કે ભાઈ હવે આવતા મહિને આને આપણને વાયદો કર્યો છે તો આપી દે તો સારું, અને એક મહિના પહેલા જ આપણે એને કહેવાનું ચાલુ કરી દઈએ। ક્યારેક ક્યારેક એવું બને કે સામેની વ્યક્તિને આપવું છે પણ એની પાસે પૈસા નથી, અથવા આપણે કરવું છે છતાં કરજ લેવાતું નથી દેવાતું નથી, આવા સમયે કોને યાદ કરવા જોઈએ? સામાન્ય રીતે આપણે એમ કહેવાય કે પંચાયતના દેવતાઓ છે ગણપતિ શિવ હરિ ભાસ્કર ને અંબા, અને એમાં એક મહાલક્ષ્મી છે, તો મહાલક્ષ્મી જે વિદ્મહે વિષ્ણુ પત્ની છે ધીમહી તન્નો લક્ષ્મી પ્રચોદયાત। કોઈ પણ પ્રકારે પૈસા આપણા હાથમાં ન આવતા હોય ત્યારે, ચાહે ઉછીના ઉધારાના હોય, ચાહે યોગ્ય આપણી પાસે વસ્તુ પડી હોય પણ છતાં પૈસા નથી, તો આવા સમયે ઉછીના પૈસા લેવા હોય, ઉછીના પૈસા આપવા હોય, કરજ કરવું હોય અથવા તો કરજ ચૂકવવું હોય ત્યારે એકમાત્ર એમ કહેવાય છે કે કુબેરની ઉપાસના ખૂબ શ્રેષ્ઠ પરિણામ આપે, લક્ષ્મીજીની ઉપાસના શ્રેષ્ઠ ફળ આપે। આપણા ઘરની અંદર કદાચ ન હોય તો બહારથી ક્યાંકથી એક સાત કોડી લાવવામાં આવે, કોડીની અંદર કાણું પાડી અને લાલ દોરો પરવી અને જે પ્રમાણે આપણે માળા બનાવીએ છીએ એ પ્રમાણે કોડીની માળા બનાવવામાં આવે। એમ કહેવાય છે જે જે વસ્તુઓ સમુદ્રમાંથી નીકળે ને એ લક્ષ્મીના સહોદર કહેવાય। શંખની પૂજા આપણે એટલા માટે કરીએ છીએ સમુદ્રમાંથી નીકળે છે, લક્ષ્મીના સહોદર છે। છીપલાની પૂજા પણ આપણે કરીએ છીએ ઘણી વખત આપણે ગોમતી ચક્રની પણ પૂજા આપણે કરીએ છીએ, જે જે સમુદ્રમાંથી આપણે સમુદ્રની જાળ જે આવે કહેવાય એની પણ આપણે પૂજા કરીએ છીએ। સમુદ્રમાંથી નીકળતી વસ્તુઓ લક્ષ્મીજીની પ્રાપ્તિ માટે હંમેશા આપણે ઉપયોગમાં લેતા હોઈએ, એવી એક આ કોડી છે, સાત કોડી લેવામાં આવે, સાતે સાત કોડીને કાણા પાડી અને મધ્યના ભાગની અંદર એક લાલ દોરો પરોવવામાં આવે। તમે વિચાર કરજો કોઈ પણ વસ્તુ જ્યારે અટકતી હોય ત્યારે ઘણી વખત આપણા હાથમાંથી વસ્તુ હોય છતાં આપણને પરિણામની ખબર નથી હોતી, આપણી પાસે લવિંગ તો હોય, સાત લવિંગ લેવામાં આવે, કોડીના મધ્ય ભાગની અંદર એ લવિંગને બાંધવામાં આવે અને એ પ્રમાણે સરસ મજાની એક માળા તૈયાર થાય। હવે સામાન્ય રીતે આ તૈયાર થયેલી માળામાં ઓમ નમો વયમ વૈશ્રવણાય બહુ સરસ મંત્ર છે, આ કુબેરનો મંત્ર છે, ઓમ નમો વયમ વૈશ્રવણાય, કદાચ આ મંત્ર ના આવડતો હોય તો ઓમ રીમ કુબેરાય નમઃ, ઓમ રીમ કુબેરાય નમઃ, આ મંત્રની બને તો 11 માળા કરવી જોઈએ। ક્યારે કરવી જોઈએ? શુક્રવારના દિવસે સવારમાં અથવા તો સાંજે, બે સંધ્યાનો સમય લેવો પડે, કાં તો સવારનો સમય લઈ લ્યો તો પણ ચાલે, ન લઈ શકાય તો સાંજનો સમય લઈ લ્યો તો પણ ચાલે। હવે આપણા ઘરની અંદર આખી હળદર તો હોય, દરેકના ઘરમાં આખી હળદર હોય, આખી હળદરના સાત ટુકડા કેટલા લેવાના? અંગૂઠાના માપના અથવા અંગૂઠાથી નાના, તો સાત હળદરના ટુકડા લેવામાં આવે। કદાચ ઘરમાં ખારેક ન હોય તો બજારમાંથી ખારેકના સાત ખારેકના પીસ લાવવામાં આવે, સાથે સાથે થોડી સાકર લાવવામાં આવે, 1.25 રૂપિયા અથવા તો 1.25 રૂપિયા રોકડા મૂકવામાં આવે, એક થોડું મીઠું, આખું મીઠું જેને કહી શકાય મીઠું મૂકવામાં આવે, આ બધાની એક લીલા કલરના કપડાની અંદર એક પોટલી બાંધવામાં આવે, અને પોટલીને પૂજાના સ્થાનની અંદર અથવા તો આપણું પોતાનું જે દેવસ્થાન હોય દેવસ્થાનમાં કદાચ અનુકૂળતા ન હોય તો આપણું જે પૈસા રાખતા હોય એ ગલ્લાની અંદર પૈસા જો રાખવામાં આવે, અને પછી જો તમે સંકલ્પ કરો અને નિત્ય નિયમ પ્રમાણે સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, આ મંત્રનો જાપ કરો, યથાશક્તિ સવારમાં સાંજે ધૂપ આપો, અગરબત્તીથી અને ધૂપ આપો, ત્યારબાદ સાયંકાળે કપૂર ગોટીને ઘીમાં ડવોળી અને પ્રગટાવી અને આપણે આરતી કરીએ પ્રમાણે આરતી તમે કરો, જો વિચાર તમે કરજો કે વાત સાવ નાની છે, બીજું આપણે કરી શકીએ એવી છીએ પણ એવી પ્રભાવી વસ્તુ છે। ક્યારેક ક્યારેક આપણે જોઈએ કે એક નાનકડી ટીકડી હાથમાં લઈએ, માથું ભયંકર દુખતું હોય અને કોઈ એમ કે માથાની ટીકડી છે અને માથાની ટીકડીને મોઢા મૂકીને બે ઘૂંટડા પાણી પી લઈએ, એ ટીકડી પેટમાં જાય ને ઓગળે અને માણસનું માથું ઉતરી જાય, એનો મતલબ આ પ્રભાવ ટીકડીનો છે, જેના કારણે માથું ઉતરી જાય। આપણને ખબર નથી ટીકડીમાં કયા કયા તત્વો રહેલા છે, કયા કયા સંયોજનો ટીકડી બનાવવામાં, પણ આપણને શ્રદ્ધા છે, એમાં આપણા ઋષિ મુનિઓએ કહેલી આ વાતોમાં આપણે શ્રદ્ધા હોવી જોઈએ। કોઈ પણ પ્રકારે દેવું જ્યારે થઈ ગયેલું હોય ઉતરતું ન હોય ત્યારે પણ આ કરી શકાય છે, દેવું કરવાનું હોય લેવાનું હોય પૈસા ઉછીના કામ અટકી રહેતા હોય એના કારણે આપણે તકલીફ અનુભવતા હોય ત્યારે પણ આ વસ્તુ કરવાની હોય છે, અથવા તો કોઈના લીધેલા પાછા દેવાના હોય ત્યારે પણ આ વસ્તુ કરવા, ત્રણે ત્રણ જગ્યાએ આ વસ્તુ આપણને ખૂબ જ લાભ પડે। પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવી કે જન્મ કુંડળીની અંદર ચંદ્ર જ્યારે પાવરફુલ હશે ત્યારે તમે ઝડપથી દેવું ઉતારી શકશો અથવા તો ઝડપથી દેવું તમને મળશે, આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવાની હોય। ચંદ્ર જ્યારે શનિ સાથે યુતિમાં હોય, ચંદ્ર સાથે રાહુ જ્યારે યુતિમાં હોય, ચંદ્ર જ્યારે સૂર્ય સાથે યુતિમાં હોય ત્યારે
ઘણી વખત આપણું કરેલું કર્મ આપણને ફળતું નથી, ગમે એટલી મહેનત કરીએ. ઘણી વખત એક બહુ સરસ વાત મને આપણે કે ભાઈ એક 500 રૂપિયા ઉછીના આપણે, એટલે પેલા હામેલાએ કીધું ભાઈ તું તો મને પહેલી વખત મળ્યો, આ પહેલા મેં તને ક્યારેય જોયો નથી, હું તને 500 રૂપિયા ઉછીના શું કામ આપું, કે હું તો તને ઓળખતો નથી. ત્યારે પેલા સહજ રીતે કીધું કે ઓળખે છે એ નથી આપતા અને નથી ઓળખતા એ નથી આપતા, તો લેવા કોની પાસેથી? આવું નહીં હો, પણ જે હંમેશા શ્રદ્ધાપૂર્વક જે કંઈ કામ આપણે અટકતા હોય અને એમાં ધનના કારણે અટકતા હોય તો આવા નાનકડા નાનકડા પ્રયોગ આપણને ખૂબ જ સારી સફળતા અપાવે છે અને આ સફળતા હંમેશા જીવનમાં આગળ વધે છે. કંઈક લીધેલું હોય પાછું આપવાની વૃત્તિ સાથે લેજો, જ્યારે પણ પાછું આપવાનું હોય ત્યારે પણ પ્રેમથી આપજો. બીજી વસ્તુ તમને બહુ સરસ રીતે સમજાવી દઉં, કોઈ પણ કરન્સી નોટ આપણા ઘરની અંદર આવે છે ત્યારે લક્ષ્મી સ્વરૂપે આવે છે, આપણે એને કરન્સી નોટ કાગળનો ટુકડો નથી સમજતા, કારણ કે ગવર્નરે એને સહી કરેલી છે કે હું ગ્રાહકને 100 રૂપિયા અદા કરવાનું વચન આપું છું અને પછી ગવર્નર નીચે સહી કરે છે ને આપણા માટે કાગળનો ટુકડો નોટ બને છે. તો આ નોટનો ટુકડો પણ આપણા માટે લક્ષ્મી બનવો જોઈએ. ઘરની અંદર કોઈ પણ ગલ્લાની અંદર હોય, ઘરની અંદર તિજોરીની અંદર હોય, આપણા બૈરાઓને ખાસ કરી પાકીટની અંદર હોય, ચૂંઠાયેલી નોટ ન હોય એનું ખાસ ધ્યાનમાં રાખજો, કારણ કે લક્ષ્મીની વૃદ્ધિ થવા દીધી નથી. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. મેં શાક માર્કેટમાં બહેનોને જોઈ છે, શાખ લેવા જાય પછી પેલો કાશિયાન જયારે આપવાના પૈસા ત્યારે પેલા મધારી હાફ કાઢે ને એમ એક એક નોટ આમ કાઢે અને આપણે એવી ચૂંઠાયેલી નોટ હોય આપણને એમ છે કે આ લક્ષ્મી ક્યાંથી આના ઘરમાં ટકે, પણ આ વસ્તુ ધ્યાનમાં રાખવી રહી. બીજું, કોઈ પણ વ્યક્તિ પાસેથી જયારે લેવાનું હોય ત્યારે જમણા હાથે લેજો અને જમણા હાથે આપજો. કારણ કે ડાબા હાથે લેવું જમણા ના, જમણો હાથ હંમેશા પવિત્ર માનવામાં આવે છે અને લેતી વખતે 4 આંગળીના અંગૂઠાનો ભાગને આ પ્રમાણે કરી અને જો લેવામાં આવે તો સમજી લો આપણે જલ્દી પાછું આપી શકશું અથવા તો પાછું આપણે આપવાનું છે. આવી શ્રદ્ધા સાથે કામકાજ કરીએ, સફળતા નાની મોટી છે પણ મળે ચોક્કસ. નાનકડી આ પ્રયોગ તમારા માટે ખૂબ જ લાભપ્રદ રહેશે. જો આ પ્રયોગમાં સફળતા મળે તો પાછા અમને કહેતા રહેજો, જેના કારણે અમને પણ આનંદ થાય. જય ગણેશ. હવે આપણે વાત કરીએ આજે સુભત્વની. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ, શુભાંક જોઈએ આજનો 6 છે. રંગની વાત કરીએ તો આછો લીલો અને મોરપીછ રંગ આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવે. તો આ રંગનો ઉપયોગ ક્યાં ક્યાં કરવો જોઈએ? તો કે પહેરતા કપડા એ પણ આ રંગના હોય તો વધારે સારું, ન હોય તો એક નાનકડો ટુકડો પણ રૂમાલનો રાખી શકાય છે અથવા તો જ્યાં બેઠા હોય એની સામે કદાચ આવા કઈ કલરના ચિત્રો હોય, લીલો અને મોરપીછ રંગ હોય તો ખૂબ જ સારો લાભ કરાવડાવે, મનને પ્રસન્નતા અને ઠંડક અપાવે આજના દિવસ માટે. આજે સવારના સમયને શુભત્વને જો ગણીએ તો 10:50 થી 12:29 સુધીનો સમય છે શુભત્વને આપવાળો સમય છે. આ સમયે કોઈ પણ કરેલું કાર્ય હંમેશા આપણને સારી સફળતા પ્રદાન કરે. રાહુકાળનો વિચાર કરીએ તો 12 થી 1:30 સુધીનો જે સમય છે એ આમ તો 12:30 થી 2:15 સમય છે, પણ 12 થી 1:30 આપણે ચોકડીએ પ્રમાણે ગણી શકીએ છીએ. તો આ સમયે શુભત્વને આપવાળો સમય નથી, કારણ કે રાહુકાળ છે. બુધવાર હોવાના કારણે મુસાફરીમાં આપણે વર્જ્ય ગણીએ છીએ, તો બુધવારના દિવસે બને ત્યાં સુધી મુસાફરી ન થાય. કદાચ કરવી પડે તો ગોળ અને ધાણા ચાવીને કરવી, તો આ પ્રમાણે કરવાથી કદાચ સારા લાભ ગણપતિની કૃપાથી મળે. અશુભત્વની વાત કરી આજે તો નૈઋત્ય ખૂણો અને ઈશાન ખૂણો આ બંને અશુભત્વને આપવાવાળા ખૂણાઓ છે. થોડું ધ્યાનથી આ દિશાઓમાં કામકાજ કરવું જેના કારણે આપણને સારો લાભ થાય. પ્રાતઃકાળથી માંડી અને સૂર્યાસ્ત સુધી કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસ માટે તન મન અને ધનથી સાચવવાનું રહેશે, જેના અક્ષર ભગવાન દ્વારકાધીશ અને ભગવાન મહાદેવજી એમના ઉપર મહેર કરે. જય ગણેશ. હવે વાત રાશિની કરવી છે. દરેક વ્યક્તિને પોતાની રાશિના ગુણ અને અવગુણની ખબર હોય. આપણને ખબર હોય મેષ રાશિ અને વૃશ્ચિક રાશિ હશે તો એનો સ્વભાવ ઉગ્ર જશે. જે વૃષભ રાશિવાળા જાતકો છે ને એ ગણતરી બાદ જશે, કામ કરવામાં સ્થિર હશે. મિથુન રાશિવાળા જાતકો છે ને એ ચડા ઉતર એના જીવનમાં બહુ જોવા મળશે. કર્ક રાશિવાળા જાતકોમાં ક્યાંક પ્રેમ ને ક્યાંક જીત પણ તમને જોવા મળશે. સિંહ રાશિવાળા જાતકો સ્થિર બનીને કામ કરે પણ ક્યારેક ક્યારેક વધારે પડતું વિવેક અને વધારે પડતો વિનય એને નુકસાન કરાવશે. આત્મવિશ્વાસથી કામ કરતા હોવા છતાંય વધારે પડતું અનુશાસનને નુકસાન કરાવતું હોય. કન્યા રાશિવાળા જાતકો ઘણી વખત બોલીને બગાડતા હોય, થોડુંક સાચવીને કામકાજ એને કરવું પડતું હોય. તુલા રાશિવાળા જાતકો છે ને એ પૈસાની બાબતમાં બહુ થોડા ચીકડા હોય પણ વ્યવહારમાં જ્યારે બેસે ત્યારે પોતાની કોથળી ખોલી દેતા જોવા મળે. વૃશ્ચિક રાશિનો જે સ્વભાવ છે ને વીછી જેવો છે, મોઢેથી કહે ને પૂંછડીથી કહે, પણ વૃશ્ચિક રાશિવાળાને જાતકો એક વખત જો સમજી લો તો સારામાં સારા કામ એની પાસેથી આપણે કઢાવી શકીએ છીએ. ધન રાશિવાળા જાતકો છે ને આમાં મહેનતું હોય પણ એને માન પાન ને વૈભવ જોઈએ તો એને વધારે સારી સફળતા મળે. મકર રાશિવાળા જાતકો છે ને એ થોડાક આમાં કામકાજમાં વધારે સારા હોય પણ એનું પોતાનું ધાર્યું થાય તો જ વધારે આગળ વધી શકે. એમ કે હું કહું એમ તમે કરો, જો તમે કરો તો સમજી લો આપણું કામ સરળતાથી પોતે પાર પડે. બાકી એમ પણ કે ભાઈ આમ તો ના થાય તો પછી એ બે જાય આગળ ના વધે. કુંભ રાશિવાળા જાતકો છે ને આમ સામાન્ય રીતે સ્ટ્રગલ કરીને આગળ વધવાવાળા હોય, જીવનમાં સંઘર્ષ કરી સફળતા મળે. અને મીન રાશિનો સ્વભાવ છે ને માછલી છે, પણ માછલી પાછી સીધી બે નથી હો, એક માછલી આમ જાય અને એક માછલી આમ જાય, એનો મતલબ કે દ્વિ સ્વભાવ આ મીન રાશિના જાતકોનો સ્વભાવ છે. પણ આપણે તો આજની રાશિ જોવી છે કે આજે મારો દિવસ કેવો રહેશે. તો શરૂઆત કરવાની થાય તો મેષ રાશિથી. મેષ રાશિ એટલે જેના અક્ષર અ લ અને ઈ છે. મિત્રો, આજે નોકરીના સ્થળે આજે મેષ રાશિના જાતકોને સામાન્ય થોડી જવાબદારી વધે તેવી સંભાવનાઓ દેખાય છે.
મોસાળ પક્ષની સાથે જ્યારે વ્યવહાર કરવાનો હોય થોડોક સાચવીને વ્યવહાર કરજો. ભાઈ બહેનો તરફથી તો સારું સુખ દેખાઈ જ રહ્યું છે, આર્થિક લાભ પણ આજના દિવસ માટે સારો મળશે, એ મતલબ એ તકો તો સારી દેખાઈ રહી છે. પણ મેષ રાશિવાળા જાતકોને આજનો દિવસ વધારે વધારે પરિશ્રમ સફળદાયી બનશે. વાત વૃષભ રાશિની કરીએ. અક્ષર જેના બવ ઉછે એવા વૃષભ રાશિવાળા જાતકોને ધન પ્રાપ્તિ માટે એક સારા અવસરો આજના દિવસ માટે મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. રોજગારીની ઉત્તમ તકો મળશે આજના દિવસ માટે. ધાર્મિક કાર્યોની અંદર મન લાગશે અને કાર્યમાં રૂચિ વધશે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાની હોય કે વેચવાની હોય, મિત્રો આજનો આપનો ચોમાસાનો સમય છે, રવા ફરવાનું થોડું ઓછું થાય પણ ઘરે બેઠા પણ કરી શકાય છે. ખરીદવા અને વેચવાના કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો ખૂબ જ સારા લાભની શક્યતાઓ દેખાશે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હલો જી. હલો, અમરેલીથી કૈલાસબેન બોલો. કૈલાસબેન અમરેલીથી, જન્મ તારીખ? બેના ભાણિયા માટે પૂછો છે. 5/12/2007. 5/12/2007. સમય? સમય સાંજના 6:30. 6:30 સાંજે, બરાબર. જન્મ ઉના હોસ્પિટલ. ઉના હોસ્પિટલ માં? હા. ઉના દેલવાડા વાળું? હા. હા, શું પ્રશ્ન હતો? એ ભણવામાં કેવો રહે છે? અંગાર કસોટનો વિધિ કરાવી નાખી છે. તો અંગાર યોગની વિધિ કરાવે છોકરો સારું ભણે એમ? એમ નહીં, ભણવામાં કેવો રહે છે? ઇંગ્લિશ મીડિયમ માં ભણે છે. ઓહો, એવું છે. ઘરમાં અંગ્રેજી કોને કોને આવડે છે? એમ પપ્પા ને આવડે. બાકી બહાર જાય તો ભણાવે કોને? ને બપોરે એમ માથું બોલું છું. અંગ્રેજી બોલે, ઘરના બધા ગુજરાતી બોલે, ડખા તો થવાના છે. પણ કુંડળીમાં વિદ્યાસ્થાન એ પાંચમું સ્થાન છે. વિદ્યાસ્થાનનો સ્વામી એ બુધ છે. બુધ કુંડળીમાં સૂર્ય સાથે તેજસ્વી છે. બાળક અભ્યાસમાં ખૂબ જ આગળ વધશે. કારણ કે સૂર્ય બુધની યુતિ બુધાદિત્ય યોગ કરે છે. બુધાદિત્ય યોગ હંમેશા લાભ કરાવડાવે. બીજું, ઉચ્ચતર અભ્યાસક્રમની વાત કરીએ તો ત્યાં શનિ છે, કારણ કે મકર રાશિ છે. અને આ મકર રાશિનો સ્વામી જે શનિ છે એ ભલે સિંહ રાશિનો બેઠો છે, પણ બેઠો છે ચોથા સ્થાનની અંદર. ભાગ્યસ્થાનનો માલિક ચોથા સ્થાનમાં હોવાના કારણે પણ અભ્યાસમાં સારી સફળતા મળશે. 12 ધોરણ સુધી કોઈ વાંધો આવ્યો નથી. 12 ધોરણ પછી થોડુંક આગળ વધશે. થોડીક મહેનત વધારે કરાવડાવજો. ટ્યુશન રાખવા પડે, કોઈની સાથે એને ભણવું પડે, બહાર જઈને કોલેજમાં શું કહેવાય, આપણે બહાર જઈને ભણવું પડે, જે કંઈ કરવું પડે એ કરજો. પણ લાભ સારા છે, અભ્યાસમાં એને ખૂબ જ સારું દેખાઈ રહ્યું છે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હેલો. જય ગણેશ. જય ગણેશ. મિતાલીબેન વાત કરું છું, અમદાવાદથી. જી. મારે મારા ભાઈ માટે પ્રશ્ન હતો. મોટા ભાઈ છે. જી. એમનું જન્મ સ્થળ છે અમદાવાદ. નામ પેલા કહો. નામ? નામ દીપકભાઈ. દીપકભાઈ ની જન્મ તારીખ? જન્મ તારીખ છે 30/8/1985. હા. સમય? જન્મ સમય છે 9:38 સાંજના, રાતના 9:38 PM. હા હા. એમને બહુ સમજદાર અને એવા માણસ છે, પણ કોરોના પછીનું એમનો ઘણું ઘર પરિસ્થિતિમાં બહુ ફેરફાર છે. નોકરીમાં સ્ટેબિલિટી નથી અને દેવું અને બીમારી ઘણી છે. ઘરમાં એક પછી એક વ્યક્તિ બીમારીમાંથી છુટકારો નથી. એવું કેમ? તમને એવું લાગે છે બેન કે ઘણા સમય પછી તમારો ફોન લાગ્યો છે? બહુ ઘણા સમય પછી. એટલે આમાં પ્રભાવિત છે કે આમાં બોલી નથી એકાદુક? શું કેવું મારે મહેન્દ્રભાઈ? તમારા કાર્યક્રમ વગર અમારી શરૂઆત નથી. મારા મમ્મી તો જ્યાં સુધી કાર્યક્રમ નહીં પતે ત્યાં સુધી કહી દે. આવું ના જોતા રહેજો. એટલે કથાઓમાં છેલ્લે નથી આવતું કે રાજા રાણી ને જેવા ફળ આપ્યા એવા બધા ને ફળ અમને આપજો. ભગવાન કરે બધા ને ભગવાન સુખ આપે, ગણપતિ બાપા. હવે આપની કુંડળીના જવાબમાં મારે આપને કહેવું છે, કુંભાધિપતિ શનિ લગ્નેશ ભાગ્યસ્થાનમાં બેઠેલો છે. હવે તુલા રાશિમાં હોવાના કારણે શનિ તો પાવરફુલ છે, પણ કેતુ સાથે જોડાયેલો છે. હવે આ શનિ અને કેતુને આપણે જ્યોતિષમાં શ્રાપિત યોગ કહેવામાં આવે. ઘણી વખત માણસ સંઘર્ષ દ્વારા આગળ વધતો હોય. બીજી વસ્તુ આપને બતાવું કે કર્ક રાશિનો મંગળ નીચનો બની અને છઠ્ઠા સ્થાનની અંદર છે. હવે આ મંગળ બુધ અને શુક્ર સાથે હોવાના છતાંય ઘણી વખત આવડત, બુદ્ધિનો ઉપયોગ, બધું વ્યવસ્થિત કરીએ અને છતાંય ક્યાંક ને ક્યાંક તો શરીર સાથ ના આપે, ક્યાં તો મન સાથ ના આપે, અને એના કારણે વારંવાર પરિસ્થિતિઓ ડામાડોળ બને. એમાં ખાસ કરી 2019ના ડિસેમ્બરથી માંડી અને 2023ના જાન્યુઆરી મહિના સુધી ખાસ. હવે સમય વધારે લાંબો ખેંચવાનો નથી, પણ હું એટલું તમને કહીશ કે જો અનુકૂળતા હોય તો ગુરુનું સારું રત્ન પહેરાવો, ગુરુની વીંટી પહેરાવડાવો. ગુરુવારના દિવસે ઉપવાસ કે 91 કરે, પીળી વસ્તુનું ભોજન કરે અને દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ ગુરુવારના દિવસે આ મંત્રનો જાપ કરે, ચોક્કસ એને સારી સફળતા અપાવશે. જય ગણેશ. મિથુનથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, આપના પ્રશ્નોના જવાબ. પત્રો પણ ઘણા બધા આવી ગયેલા છે, એકાદ બે પત્રો પણ લઈશું એક નાનકડા વિરામ બાદ.
विराम बाद सब दर्शक मित्रों नो हार्दिक स्वागत है। आप जो रहा छो कार्यक्रम वीटीवी की विशेष रजूआत एटले भविष्य दर्शन। मिथुन राशि की बात करिए, खजना अक्षर है एवं मिथुन राशि वाला जातकों ने आज दिवस माटे हरवा फरवा हो, प्रवास पर्यटन हो, अथवा तो नौकरी की अंदर स्थान परिवर्तन हो, तो आज दिवस माटे जे कई थाय व्यवस्थित रीते कार्य प्रणाली ने ध्यान में राखी करजो, सारो लाभ मळशे। लेवड देवड़ में तो सारी अनुकूलता आज दिवस माटे देखाई रही है। राज्य पक्षे साधारण तकलीफ आज दिवस माटे रहे आवी शक्यता देखाई। जीवन साथी ना स्वास्थ्य की बाबत में थोड़ी सावधानी राखी पड़े आज दिवस माटे, ऋतुजन्य बीमारी नो भोग न बनव पड़े, थोड़ी काळजी राखी आगे बढ़ो, खूब सफलता अपावशे। जय गणेश। कर्क राशि ड ने हज एना असर जेवा कर्क राशि वाला जातकों ने वडील वर्ग द्वारा एक सारा लाभ की शक्यताओ आज दिवस माटे देखाई है। शेयर बजार होय, सत्ताकीय प्रवृत्ति होय, आवी बधी बाबतों में आज दिवस माटे आम तो कायम ना पड़ू, आज दिवस में तो पड़व ज नहीं। खास कर खावा पीवा में खानपान में काळजी राखवी, पसंदगी कार्य करजो आज दिवस माटे, कारण एना द्वारा सारा लाभ की शक्यताओ आज प्रबल बने। जय गणेश। एक कॉलर मित्र साथ बात कर ली। हेलो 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 हाँ जी, जय गणेश। जय गणेश। કેમ છો શાસ્ત્રીજી? બસ આપની કૃપા છે ગણપતિ બાપાની। ગણપતિ બાપાની હાજી। કોના માટે? મારે દેવના દીકરા વિશે છે, બહેનના દીકરા વિશે, જેની જન્મ તારીખ 25/7/2012। સમય? સમય સવારના 7:15। 7:15 જન્મસ્થળ? જન્મસ્થળ જામકંડોરણા। जाम कंडोरणा? हाँ। क्या आयुआ? राजकोट जिला में। कितना जाम? जाम कंडोरणा, जाम खंभाड़िया, पछी जाम खंभाड़िया द्वारका जिला में आयुआ। हाँ। जाम कंडोरणा राजकोट जिला में। राजकोट पास है। बरो, शू हतुं भण्यानो प्रश्न आवे? एनो याद ओछू रहे छे, आम भणवामां ने आम जीभ जलाय छे, आम बुधवारे जईमो एटले मम्मी चिंता कर्या करे। आमां सवाल बुधवारनो नथी बेन, श्रावण महीना सुदनी सातम ने बुधवार नो जन्म थयो, तमारी वात साची, कन्या राशि छे। आपणे वचमां एक आखो कार्यक्रम आना माटे कह्यो हतो के बुध ज्यारे अनुकूलता न आपतो होय त्यारे मोटा भागे आम जीभ जलाय, घणी वखत जे बोलवानुं होय बोली न सके, आवी वात आपणे एक सेंटेन्स थी करी दी कार्यक्रम नी अंदर। तो अहींया पांचमुं स्थान छे ने ए पूर्व जन्मना संचित कर्मनुं स्थान छे अने एमां बेठेलो छे राहु। हवे सामान्य रीते राहु छे ने ए मंगळनुं प्रतिनिधित्व करे छे, आम सामान्य सूर्यादि सात ग्रहो, राहु ने केतु छाया ग्रह है, मंगल नु प्रतिनिधित्व करने वालों राहु पितृदोष ना पड़सायो मानवा मां आवे, अने मैं जारे पांचमा स्थान में होय त्यारे पितृदोष ना कारणे बाळक ने क्यांक ने क्यांक कोई तकलीफ रहे, अने अहींया तकलीफ पड़ी अने बोलवामां अथवा तो एनी याद शक्ति, आज 11मुं वर्ष चाले छतां मां बाप ने चिंता होय के एनु ओछू याद शक्ति रहे। बीजी वात तमने कहूं, चंद्र बैठेलो छे शनि साथे युतिमां, हवे चंद्र अने शनिना विषयोगना दोषनुं निवारण जो अनुकूलता प्रमाणे थाय तो वधारे सारुं। प्रदोष आवतो होय, तेरस आवती होय अथवा तो पूनम के अमास आती हो त्यारे सामान्य रीते मध जो आप घर में हो तो कांस्य पात्र में थोड़ू मध लई अने सोना की सड़ी, चांदी की सड़ी अथवा तो पछी दर्भ डाफड़ो लई अने अहीं जीभना भाग की अंदर स्वस्तिक बनावामां आवे, दर महीने एक वक्त आ करवानुं रहे अने बनाव्या पछी तरत ज थोड़ी यथाशक्ति कोई दान करवा दे, जेमां मीठू भोजन होय एवं दान जो आप करी दीए तो मन लगे कदाच भारे सापड़ता स्वास्थ्य की बाबत में एटले के बोलवा चलवा तकलीफ पड़े एमां मळे, अने साथे साथे भणतर में आगे वधी शके। शनि और चंद्र नो विषयोग है तो एनो योग नो दोष नहीं थे ये प्रयत्न पण करजो, एनाथी सफलता सारी मळशे। जय गणेश। सिंह थी माडी अने मीन राशि सुधीना जातकोनो आजनो दिवस केवो रहेशे एनी पण वात करी लईए, ए पहेला एक लईए नानकडो विराम। विराम बाद सौ दर्शक मित्रों नो हार्दिक स्वागत है। कार्यक्रम जो रहा छो आप भविष्य दर्शन। मित्रों आगळनी वात करिए, पांचमी राशि, पांचमी राशि एटले सिंह राशि, सिंह राशि एटले मोहन टॉक्सर। सूर्य प्रधान राशि जातको ने आज महत्वना कोईपण प्रकार निर्णय लेवाना होय थोड़ी काळजी राखी लेवा पड़शे। पग होय, कमर होय, ज्यां वाक अथवा तो सांधानी तकलीफो रहती होय एवा दर्दथी आज दिवस माटे थोड़ुं संभाळीने कामकाज करजो। व्यवसाय की अंदर गति कदाच धीमी मळे पण सफलता चोक्कस मळशे, धीमी गति सफलता मेळवाना आज चांस बनी रहे। प्रेम संबंधों की अंदर वाणी विवेक राखजो, नहीं तो तकलीफ रहेवानी शक्यताओ आज दिवस माटे देखाई रही है, पण एकंदरे आज दिवस तमारा माटे आ प्रमाणे है। कन्या राशि प ठ अने ण अक्षर। मित्रों आज मानसिक शांति में वृद्धि थाय, मतलब के मनोबल आज तमारुं मजबूत पण बनशे, मानसिक शांति सारी पण मळशे, दाम्पत्य सुख में एक सारो सहयोग मळे,
तनावयुक्त जीवनशैली थोड़ा दूर रहो, प्रकृति ने माणो, आज दिवस में खूब ज आनंद थे, कामकाज की अंदर थोड़ा विरोधियों की साचवी कामकाज करजो तो आज दिवस वधारे प्रभावी बनशे। जय गणेश। एक कॉलर मित्र साथ बात कर लिए। हेलो, जय गणेश। जय गणेश। महेंद्र भाई, हमारी जन्म है 27/1970। 27/1970 समय, जन्म समय वेली सवारे 3:30, 3:30 परोड़िए, जन्म स्थल अमदावाद। तमने मारी जम सर्दी थी गई है? सर्दी साहब, कॉफ ने बात जावा दी। अरे ये छे, शू करू, कितनी दवाओ लेवी है, वातावरण जो छे ने। हां, शू प्रश्न है तो को? હવે પ્રશ્ન એવો છે કે ઘણા સમયથી આમ તો ધંધો બંધ છે, પણ આગામી 24/8/2022 ના રોજ એક કોન્ટ્રાક્ટ સાઇન કર્યો છે, પણ હજી એમાં થોડુંક જેને કે ડામાડોળ છે એમ, એટલે કામની શરૂઆત થઈ જશે કે કોન્ટ્રાક્ટ કદાચ નિષ્ફળ જાય એવું? કુંડળીમાં વર્તમાન સમય 2023 ના જાન્યુઆરી મહિના સુધી સ્થિરતા નથી, પણ હું એવું ને કે કોન્ટ્રાક્ટ તમને નહીં મળે, કારણ કે વૃશ્ચિક રાશિમાં જે શનિ, જે સૂર્ય જે છે એ સંક્રાંતિ બદલે છે, તો વૃશ્ચિક રાશિમાં તમે જયારે પ્રશ્ન કરશો ત્યારે, તમે જયારે કોન્ટ્રાક્ટ કરવાના છો ત્યારે એની ફળશ્રુતિ ક્યારે મળશે? ઓગસ્ટ મહિનાની 16 તારીખ પછી, તો એવા સમયે વૃશ્ચિકની સંક્રાંતિનો સૂર્ય કદાચ તમને સારી સફળતા અપાવે, પણ તમારો જે સૂર્ય અત્યારે વર્તમાન કાળે તૃતીય પરાક્રમ સ્થાનમાં છે અને આ સૂર્ય ઉપર અત્યારે મકર રાશિમાં શનિનું પરિભ્રમણ ચાલી રહ્યું હોવાના કારણે વારંવાર પરિસ્થિતિ આપણને પેલા પાણીમાં મોઢું નાખીએ પણ દેખાય નહીં, શું કામ કે પેલા વલયો પડતા હોય, ડોળાયેલું પાણી હોય એના કારણે, તો મને લાગે છે ત્યાં સુધી સૂર્યને મજબૂત બનાવો તમારા માટે જરૂરી છે ધંધાકીય ક્ષેત્રમાં સારી સફળતા માટે। શું કરવાથી લાભ થાય? દરરોજ સવારમાં વહેલા ઉઠી ભગવાન સૂર્યનારાયણના સ્મરણ કરો, મંત્ર જાપ કરો, ઉગતા સૂર્યને પાણી ચડાવો, વધારે સફળતા અપાવશે। કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તેનાથી મુક્ત થઈ જાઓ। ચંદ્ર વૃશ્ચિક રાશિનો હોવાના, કન્યા રાશિનો હોવાના કારણે એકાદશ સ્થાનમાં લાભ કરાવડાવશે, મંગળની સાથે આ ચંદ્રનો સંસપ્તક યોગ તમારા ધંધાની અંદર વિકાસ ઉભો કરશે, પણ અત્યારનો સમય થોડોક સાચવવા જેવો ખરો। 2023ના જાન્યુઆરી મહિના પછી તમારો એક સારો સમય દેખાઈ રહ્યો છે। સૂર્ય શુક્ર સાથે યુતિમાં છે, રાહુ પણ 4થા સ્થાનમાં છે, આમ તો પરિણામ સારા આપે, પણ મેષ રાશિનો શનિ પાછો બેઠેલો છે 6ઠા સ્થાનની અંદર અને આ શનિ પાછો 4થા સ્થાનનો એટલે સુખસ્થાનનો માલિક બને છે। દર શનિવારે હનુમાનજી મહારાજને યાદ કરો, હનુમાન ચાલીસાનો પાઠ કરો, વધારે સારી સફળતા અને સુખાકારી મળશે। જય ગણેશ। મિત્રો, ઘણા બધા પત્રો આવ્યા છે, આમ તો આપણે શુક્રવારે પત્રો લેતા હોઈએ છીએ, પણ શુક્રવારે પત્રો લેવાની અંદર ઘણી વખત પત્રો રહી જતા હોય છે ટાઈમના અભાવના કારણે, તો આજે થોડાક પત્રો લેવા પ્રયત્ન કરીએ। એક પત્ર લખ્યો છે નવીનભાઈ પી સોનીએ, સુરતથી લખ્યો છે। હવે નવીનભાઈ સોની, ડોક્ટર શ્રી મહેન્દ્રભાઈ પંડ્યા, મારા બાબા ગૌરવ માટે મારે આપશ્રીને પૂછવાનું હોય તેની સર્વ વિગત નીચે જણાવેલ છે। તો ગૌરવ નામ છે અને 24/12/1990 છે, સમય એનો છે 3:40, જન્મનું સ્થળ છે વડોદરા। પ્રશ્ન જે બધાના છે એ જ પ્રશ્ન આ છે કે લગ્ન વિશેની કોઈ વાત આગળ વધતી નથી, લગ્ન ક્યારે થશે, કઈ દિશા, રાશિ, કયા ગ્રહનો નંગ પહેરવો, કયો વાર કરવો, નોકરી ધંધા માટે યોગ્ય માર્ગદર્શન આપશો, આપના આશીર્વાદની આશા, સહ નમસ્કાર નવીનચંદ્ર પી સોની। હવે નવીનભાઈ, ગૌરવની કુંડળીની અંદર વૃષભ રાશિનો મંગળ છે, આપણે કહીએ ને મંગળ દોષ હોય ત્યારે લગ્ન યોગમાં વિલંબ કરાવડાવે, એમાં આ તો 32 વર્ષ થઈ ગયા, ક્યાં સુધી મંગળ નડે? ઘણી વખત લોકો કહેતા 28 વર્ષ મંગળ ઉતરી જાય એમ, તો આ તો સારું કહેવાય, ઉંમર થતા જો મંગળ ઉતરતો હતો તો વાત સારી કે, પણ શાસ્ત્ર એમ કહે છે કે શ્રી કામ સિદ્ધિ કામ હોવા ગ્રહ યજ્ઞમ સમાચરે, કોઈ પણ ગ્રહ જયારે નબળો પડતો હોય ત્યારે એનું યોગ્ય નિવારણ થાય। મંગળ માટે ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત ક્રાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યમ, અથવા મંગલાય નમસ્તુભ્યમ સર્વ મંગલદાયક વાયનેન ચ સંતુષ્ટમ કૃત્વ મે મનોરથા। કદાચ આપણે એમ કે ભાઈ 2-5 માણસનું રાંધવાનું તો ઘરવાળા રાંધી દે, પણ 100 માણસનું રાંધવું હોય તો રસોઈની જરૂર પડે એમ, 5 મંત્ર 10 મંત્ર 50 મંત્ર કરવાના ઘરવાળા કરી શકે, પણ વધારે મંત્ર કરવાના હોય તો કોઈ ભૂદેવની જરૂર પડે, તો અહીંયા મને લાગે 44,000 મંત્ર જાપ જો કરવામાં આવે સારી સફળતા મળે। ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ હોમાય નમઃ, મંત્ર ભૂદેવ કરીને પૂર્ણ થતું જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી આ મંત્રની નિયમિત રીતે એક માળા કરવામાં આવે, ભગવાન મંગળ અને ગણપતિ બાપાની પૂજા કરવામાં આવે તો લગ્ન જીવનમાં સારી સુખાકારીની પ્રાપ્તિ થાય। બીજી વાત મારે આપણે કહેવી છે, શનિ સાથે બેઠેલો રાહુ ભાગ્યસ્થાનની અંદર છે, તો શનિ મહારાજ અહીંયા રાહુ સાથે હોવાના કારણે શ્રાપિત યોગ બનાવે છે, એ પણ એના વ્યવસાયની અંદર નોકરીની અંદર ક્યાંક ને ક્યાંક નુકસાન કરાવડાવે, તો એ પ્રમાણે પણ થોડું ધ્યાન રાખજો। વૃશ્ચિકાધિપતિ 7મા સ્થાનનો માલિક 12મા સ્થાનમાં છે, દેહભુવનમાં છે, એટલે થોડી પીડા તો રહેવાની, પણ મંગળના કારણે આ લગ્ન યોગમાં અવરોધ દેખાય તો મંગળની પૂજા આપ ચોક્કસ કરાવડાવી લેજો। જય ગણેશ।
બીજા કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હેલો. હેલો. જય ગણેશ. જય ગણેશ દાદા. જી. આ મારા દીકરા વિશે પૂછવાનું છે. એની જન્મ તારીખ છે 17/5/96 અને કેનેડા જવા છે. એની આઈએલટીએસ ની પરીક્ષા દેવી છે. નહીં, જન્મ સમય એનો 17/5/96. એ તો જન્મ તારીખ કીધી, એવો સમય સમય. હેલો. હા, પોણા એક નો સમય. બપોરે. હા, બપોરના. બરાબર. જન્મ સ્થળ તારી તારી અમરેલી. હા. હવે શું પ્રશ્ન હતો કહો મને. હવે એની આઈએલટીએસ ની એક્ઝામ દેવી છે સાહેબ, અને એને ક્યાં મહિનામાં દે અને કેનેડા જવાશે કેવું રહેશે. મેષાધિપતિ ભોમ એટલે મંગળ, મંગળ બુધ સાથે બેઠેલો છે ભાગ્ય સ્થાન ની અંદર, શનિ સાથે બેઠેલો છે કેતુ, સૂર્ય અને ચંદ્ર ભેગા બેઠેલા છે, મતલબ કે અમાસનો જન્મ છે, વૈશાખ વદ અમાસનો જન્મ છે. હવે પરદેશ માટેની તૈયારી આઈએલટીએસ ની પરીક્ષા આપી રહ્યા છીએ. ધનરાશિનો ગુરુ કદાચ સારી પ્રેરણા આપે, કારણ કે ગુરુની પાંચમી દ્રષ્ટિ ભાગ્યસ્થાન ઉપર પડે છે જ્યાં મંગળ બેઠેલો છે. અભ્યાસ માટે આગળ લઈ જાય, પણ ક્યારે લઈ જાય તો એના માટે કુંડલીમાં લગ્નેશ જોવો પડે. લગ્નેશ છે સૂર્ય, સૂર્ય કુંડળીની અંદર બેઠેલો છે વૃષભ રાશિનો, અને બેઠેલો છે પણ ચંદ્ર સાથે યુતિમાં દસમા સ્થાનમાં. તો આ વર્ષ દરમિયાન કદાચ મને લાગે સારી સફળતા 2022માં મળે. સપ્ટેમ્બર મહિના પછી જે પ્રયત્ન કરેલા છે એનું પરિણામ 2023ના માર્ચ એપ્રિલની આસપાસ મળે, આવી શક્યતાઓ કુંડળીના આધારે દેખાઈ રહી છે. બે જ વસ્તુ આપણે કરવાની છે, શ્રાપિત યોગના દોષનું નિવારણ થાય એવા પ્રયત્ન કરવા રહ્યા, અને સાથે સાથે અમાસનો જન્મ હોવાના કારણે મહાદેવજીની પૂજા કરે અને અમાસ જનન શાંતિ કરાવે તો વળી કામ એનું ઝડપથી થાય, મહાદેવજીની આશીર્વાદથી એનું કાર્ય સરળ બનશે. જય ગણેશ. રાશિગત વાત આગળ વધારીએ મિત્રો, તો તુલા રાશિની વાત કરીએ. ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકોને આજે કામકાજની અંદર થોડોક સાધારણ થાક અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. ભૂમિ, વાહન, મકાન આવા કોઈપણ સંબંધી લેવેજ કરવાનું હોય થોડુંક સાચવીને કામકાજ કરું. ધંધાની અંદર એક સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. ઇષ્ટ મિત્રોનો સારો સહયોગ મળશે આજના દિવસ માટે. એકંદરે તમારા માટે આજનો દિવસ આ પ્રમાણે સારો રહેશે. હવે વૃશ્ચિક રાશિની વાત કરીએ. ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને આર્થિક બાબતોમાં સારા લાભની શક્યતાઓ દેખાય છે. નોકરી ધંધામાં પણ સારા લાભની શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે. જૂની વસ્તુઓ વેચવાની હોય, નવી વસ્તુઓ લેવાની હોય તો આજનો સારો યોગ છે. વાહન ચલાવવામાં થોડીક કાળજી રાખવી એ પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. જય ગણેશ. ચલો એક કોલર મિત્રને લઈ લઈએ. હલો. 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 હાજી. હા, હું રાજકોટ થી અજયભાઈ ગાંધી બોલું છું. અજયભાઈ જય ગણેશ. જય ગણેશ. મહેન્દ્રભાઈ, હા, મારા સિસ્ટર છે ભાઈબાના દીકરી, એ ત્યારથી સમજણા થી ને ત્યારથી એને બેડ રેસ્ટ છે, અને એની જન્મ તારીખ છે 10/3/77. જન્મ સમય ની ખબર નથી મને. જન્મ રાજકોટ. સ્વાસ્થ્યની બાબતમાં આપે પૂછવું છે ને? હા. રાશિ એમની તુલા આવે છે અને ચંદ્ર રાહુ સાથે જોડાયેલો છે. સ્વાસ્થ્યમાં આ રાહુ અને ચંદ્રનો ગ્રહણ યોગ દેખાય. કોની પૂજા કરવાથી સારો લાભ થાય આપણે તો કુંડળીના આધારે જોઈએ, કારણ કે ડોક્ટર દવા આપે ને અલગ અલગ વ્યક્તિ અલગ, પણ આપણે કુંડળીના આધારને ધ્યાનમાં રાખીએ. મહાદેવજીની ઉપાસના ખૂબ જ સારા પરિણામ આપે. મહાદેવજીની ઉપાસના કોણ કરે? તો બેન તો બેડ રેસ્ટ છે, તો એના પરિવારની કોઈ પણ વ્યક્તિ મહાદેવજીના મંદિરમાં જાય, ભાત જે રાંધેલા ભાત હોય એમાં સહેજ ખાંડ નાખે, દૂધ નાખે અને એ મહાદેવજીને પ્રસાદ તરીકે ધરાવે. કાચા જે ભાતો, કાચો જે ચોખા છે એમાં થોડું દૂધ નાખી અને મહાદેવજીને ચડાવે. મૃત્યુંજય મહાદેવત રાહિમામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધ નહીં, આ ભગવાન મહાદેવજીનો મહામૃત્યુંજય મંત્ર છે. આ જપ પોતે કરે અથવા સારા પંડિત પાસે કરાવડા, સપાદ લક્ષ એટલે સવા લક્ષ મંત્ર જપનું અનુષ્ઠાન થાય તો વધારે સારું. આ પ્રમાણે કરવાથી સારા લાભ થાય. કુંડળીની અંદર દેખાય છે કુંભ રાશિનો સૂર્ય. આત્મવિશ્વાસ સારો હોવા છતાંય સ્વાસ્થ્ય એટલે શરીર કામ ના આપે, જેના કારણે પરિસ્થિતિ થોડીક આપણને વધારે સમયથી આ લાગે છે. દરરોજ સવારમાં સૂર્યનારાયણની સામે એમનો પલંગ કે બેડ રાખો અને ભગવાન સૂર્યનારાયણના દર્શન કરે સવાર સવારમાં તો પણ એને ખૂબ જ સારી સફળતા મળશે. ગૌમૂત્રનો જો વિશેષ પ્રયોગ કરે તો પણ સારી સફળતા કુંડળીના આધારે દેખાઈ રહી છે. જય ગણેશ. એક બીજા પત્ર મિત્ર સાથે પણ વાત કરી લઈએ. પ્રફુલ્લભાઈ ડી પંડ્યા, રાજપીપળા, જિલ્લો નર્મદા. આપનો પ્રોગ્રામ અમે ડેલી ટીવીમાં જોઈએ છીએ, કદાચ કોઈ કારણસર ટીવીમાં જોવાનું રહી જાય તો યુટ્યુબ પર જોઈએ છીએ. આપના પ્રોગ્રામથી અમને ઘણું બધું શીખવા મળે છે. મને મારા દીકરા વિશે પ્રશ્ન પૂછવો છે. એનું નામ છે આર્યન પંડ્યા, 14/9/2003. સમય છે 23:13. અને
23 કલાક અને 13 મિનિટે અને જન્મ સ્થળ છે રાજપીપળા. હવે પ્રશ્ન એમનો એવો છે કે વિદેશીઓ ક્યારે છે, કઈ કન્ટ્રીમાં જવાથી વધારે બેનિફિટ રહેશે, ત્યાં જઈને સારી પ્રોગ્રેસ કરી શકશે તે જણાવશોજી. અત્યારે બીસીએનું પ્રથમ વર્ષ પૂર્ણ કરેલ છે, આણંદમાં અભ્યાસ કરે છે, પછી કઈ કઈ વિધિ કરી પણ લખે, અંગાર યોગ, શ્રાપિત યોગ, ગ્રહણ યોગ, કેમદ્રુમ યોગ એની પૂજા કરાવેલી છે. બહુ સરસ. હવે કુંડળીની અંદર પરદેશ જવાના યોગની અંદર પહેલા તો આ વસ્તુ જોવી પડશે, સેના માટે પરદેશ જવાનું છે, તો કે અભ્યાસ માટે પરદેશમાં જવાનું છે. તો ભાગ્યસ્થાનનો માલિક જોવો પડે કે ઉચ્ચતર અભ્યાસ હોય, ડિગ્રીની વાત હોય, ડિગ્રી માટે પરદેશ જવાનું હોય ત્યારે હંમેશા ભાગ્યસ્થાનને જોવાતું હોય છે. ભાગ્યસ્થાનનો સ્વામી એ શનિ છે. શનિ કુંડળીની અંદર બીજા સ્થાનમાં મતલબ પરિવારના સ્થાનમાં છે. પરિવારના આશીર્વાદ મળે, પરિવારની પ્રેરણા મળે, અથવા પરિવારજનોમાંથી કોઈ એને સપોર્ટ કરે, દીકરી બહાર રહેતી હોય, ભાઈ બહાર રહેતો હોય, કાકાનો દીકરો બહાર રહેતો હોય, કાકા બહાર રહેતા હોય, પિતા અથવા માતા કોઈ પણ બે બહાર રહેતું હોય, તો આવા કોઈ વ્યક્તિના સહયોગ દ્વારા એને પરદેશ જવાની સંભાવનાઓ પ્રબળ બને. એક વસ્તુ આ. બીજું, રાહુ અને ચંદ્ર બારમા સ્થાનમાં જે પરદેશમાં સફળતા માટે અથવા અહીંયા પણ સફળતા માટે થોડાક વિઘ્નો તો નડે જ છે, તો એના માટે આ રાહુ અને ચંદ્રના ગ્રહણ યોગના દોષનું જો વિધિપૂર્વક નિવારણ થાય તો વધારે સારી સફળતા અપાવે. ત્રીજી વસ્તુ, શુક્ર કન્યા રાશિમાં નીચેનો બનીને પાંચમા સ્થાનમાં વિદ્યા અભ્યાસમાં ખર્ચો વધારે કરવો પડે. હજી તો 2026ના માર્ચ મહિના પછી એક સારા યોગ દેખાઈ રહ્યા છે. 2-2.5 વર્ષ હજી અહીંયા ભણવાના યોગ દેખાય છે. સૂર્ય ગુરુ સાથે યુતિમાં હોવાના કારણે જો વિવેકપૂર્વક આગળ વધવામાં આવે, ધીમી ગતિએ પણ મક્કમતાથી આગળ વધવામાં આવે અને નક્કી કરીએ સંકલ્પ સાથે, તો પરદેશ જવાનો ચાન્સ આપણને મળે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હલો. હા, જામનગર થી બોલું, ગોસાઈ હરેશ જી. સર, મારે મારા છોકરા, મારા દીકરા વિશે પ્રશ્ન હતો. એમની જન્મ તારીખ છે 8/9/2000. 8/9/2000. સમય સમય છે 8:15 થી 8:30 વચ્ચે સવારમાં. હા, સવારમાં. અને જન્મ સ્થળ છે જામનગર. બરાબર, શું પ્રશ્ન હતો સાહેબ? એને બીએસસી નર્સિંગ કમ્પ્લીટ કરી લીધું છે, ડિગ્રી આવી ગઈ છે, તો હવે એમને સરકારી નોકરી મળશે? અત્યારે એમની મહેનત ચાલુ છે ઇન્ટરનલ એક્ઝામ વિશે, અને એનું ભવિષ્ય કેવું રહેશે એ હું જાણવા માંગુ છું. ભવિષ્ય તો સારું છે, પણ અત્યારનો વિચાર કરો કે ભાગ્યસ્થાનનો માલિક એ શુક્ર છે. શુક્ર કન્યા રાશિમાં નીચનો બની અને દેહ ભાવમાં બેઠેલો છે. હવે એકલો નથી, પાછો ઉચ્ચનો બુધ પણ સાથે છે. ભગવાને બુદ્ધિ આવડત અને જ્ઞાન સારું આપ્યું છે, પણ સરકારી નોકરી માટે વધારે પ્રયત્ન, વધારે મહેનત કરવી પડે. બીજી વાત, સૂર્ય અને મંગળનો અંગાર યોગ 12મા સ્થાનમાં છે, અને અંગાર યોગ અહીંયા સિંહ રાશિમાં સૂર્ય પાવરફુલ મતલબ સરકારી નોકરીમાં લાભ કરાવડાવે, વૃષભ રાશિનો શનિ સરકારી નોકરીમાં લાભ કરાવડાવે, બુધ કન્યા રાશિનો સરકારી નોકરીમાં લાભ કરાવડાવે. આ બધા ગ્રહો સારા, ધન રાશિનો ચંદ્રમાં પણ છે, પણ સાથે સાથે પેલો શુક્ર પણ નબળો છે. શ્રીયંત્રની પૂજા કરે, મહાલક્ષ્મીની પૂજા કરે, અથવા ઘરમાં સ્ત્રી વર્ગ હોય, સ્ત્રી વર્ગનું માન રાખે, એની ઇજ્જત રાખે, અને એ પ્રમાણે કામકાજ કરે તો એને આગળ વધવામાં સારી સફળતાની પ્રાપ્તિ થશે. અંગાર યોગના દોષનું નિવારણ કરાવડાવી લેજો. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો. હા, જય ગણેશ મહારાજ. જય ગણેશ બેન. હા, મારા બાબા માટે પ્રશ્ન પૂછવો છે. જી. એનું નામ છે યુવરાજ ભરસાર, અને જન્મ તારીખ છે 3/3/2005. હેલો. હા, સાંભળું છું. 3/3/2005. હા, અને સમય છે 1:16 બપોરનો અમદાવાદ. 1:16 બપોરે, બરાબર, અમદાવાદનો. હા, શું પ્રશ્ન હતો બાબાનો? બાબા છે ને, હોટેલ મેનેજમેન્ટનો કોર્સ કરવાનો કે છે. 12મા ધોરણની પરીક્ષા આપી છે એને, હજુ રિઝલ્ટ નથી આવ્યું, અને હોટેલનો કોર્સ કરવાનો કે છે. એના માટે બરોબર છે, વિદેશ જવા માંગે છે. કુંભાધિપતિ શનિ શનિ દેહ ભાવની અંદર મિથુન રાશિમાં છે બેન. હોટલ મેનેજમેન્ટની અંદર શુક્ર પાવરફુલ જોઈએ, એ શુક્ર પાવરફુલ ભાગ્યસ્થાનમાં છે, પણ સૂર્ય અધિશત્રુ બની શુક્ર સાથે જોડાયેલો છે. તો આ બંનેની યુતિ એ અભ્યાસ જે કરે છે એને કહેજો પહેલા કે હોટલ મેનેજમેન્ટના કોર્સની અંદર મહેનત થોડી વધારે કરવી પડશે. જો એ મહેનત પ્રત્યે વફાદારી હશે તો જ ભણતરમાં આગળ વધશે, અને પરદેશમાં જવા માટેની પણ સફળતાના યોગ એની કુંડળીમાં દેખાઈ રહ્યા છે, કારણ કે કુંભાધિપતિ શનિ દેહ ભાવમાં છે. પણ મીન રાશિનો બુધ એ બેઠેલો છે અહીંયા કુંડળીની અંદર 10મા સ્થાનની અંદર. લક્ષ્મ સ્થાન એ આજીવિકાનું સ્થાન છે. બુધ એટલે સામાન્ય રીતે અહીંયા નબળો હોવાના કારણે અભ્યાસ પછી જે નોકરી કરવાની હોય અથવા તો સારી આમદની પ્રાપ્ત કરવાની, મહેનત કરી ફળ મેળવવાનું હોય, એમાં તકલીફ ઊભી કરાવડાવે. તો એના માટે બુધનું એક સારું રત્ન તમે એને પહેરાવજો. બુધનું રંગ પાનું આવે છે, એ પાનું પહેરાવવામાં આવે, અને દર બુધવારે ગાય અને ગોળ અને રોટલી ખવડાવવામાં આવે, કદાચ સારી સફળતા મળે. અને બની શકે તો બુધવારે ગણપતિ દાદાને ધરો ચડાવે તો પણ એને ખૂબ જ સારી સફળતા મળશે. જય ગણેશ. આગળની ચાર રાશિની પણ વાત કરી લઈએ, શું કરવું, શું ના કરવું, સેના દ્વારા લાભ, શું કરશે નુકસાન, એની પણ વાત કરીએ એક નાનકડા વિરામ બાદ.
विराम बाद सौ दर्शक मित्रों हार्दिक स्वागत छो, आप जोई रहा छो कार्यक्रम भविष्य दर्शन। धन राशि की बात करिए, फोधो फो और ढज अक्षर सेवा जातकों माटे आज आर्थिक रोकाण माटे समय सारो देखाई रह्यो छे। मानसिक तनाव थी थोड़ी परेशानी वधे तेवी शक्यताओ छे, तो मानसिक तनाव थी जो दूर रहेवू होय तो प्राणायाम अथवा तो इष्टदेव की आराधना ध्यान करजो, सारी सफलता अपावशे। सहकर्मचारी साथेनो एक सारो सहयोग मळे जेना कारणे तमारुं कार्य सुधरशे। लोभ लालच में आवीने बने त्यां सुधी कोईपण कामकाज न करवू, आ बाबते थोड़ूक जो ध्यान राखवामां आवे तो आजनो दिवस तमारा माटे श्रेष्ठ रहेशे। वात करीए मकर राशिनी, ख अने ज अक्षर छे मकर राशिना जातकों माटे। जीवन साथीनो उत्तम सहयोग आजना दिवस माटे मळशे। आवकमां वधारानी संभावना आजे बनी रही छे, मतलब के आजे आवक वधशे। संतानोना प्रश्नमां पण एक राहत अनुभवाशे। नानी नानी बाबतोमां मुश्किलीओ तो रहेशे पण एमांथी मार्ग पण चोक्कस मळशे, जेना कारणे सारी सफळताना चांस तमने वधारे मळशे। जय गणेश। कॉलर मित्र साथे बात करिए। हेलो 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 हेलो। हाँ जय गणेश। जय गणेश। अमार नाम विषे पूछवानु छे। एटले आटलू बधु मोडू थयु हे? हाँ नणंद विषे पूछवानु हतु एटले मोडू थयु? ના ના, પેલા બાબા વિશે પૂછી લીધું, હવે નણંદ ને પાછો કોલ કરવાનો છે પૂછવાનો તો ફટાફટ પાછું પૂછાય ને? ના ના, ઘરવાળા વિશે નહીં એમ ના બેન વિશે. નણંદ નું નામ શું છે? રેખાબા। રેખાબા ની જન્મ તારીખ? 1997। 1997 સમય? સમય 4:45 ની સવારે વહેલો વચ્ચે। હા 4:45 થી 4 બરોબર ને? હા બરાબર। જન્મ સ્થળ? જામ ખંભાળિયા। જામ ખંભાળિયા। હવે શું પ્રશ્ન હતો? સૂર્ય અને શુક્ર કુંડળીમાં તૃતીય પરાક્રમ સ્થાનમાં, ચંદ્ર મકર રાશિમાં દેહ ભાવમાં, મંગળ મિથુન રાશિમાં છઠ્ઠા સ્થાનમાં, ગુરુ કન્યા રાશિમાં ભાગ્ય સ્થાનમાં, આ ગ્રહોને આ સિચ્યુએશનને ધ્યાનમાં રાખીએ તો સૂર્ય અને શુક્ર, શુક્ર દાંપત્યનો કારક સૂર્ય સાથે જોડાયેલો હોવાના કારણે એટલા માટે મોડું થાય કે પસંદગીનું પાત્ર ન મળે। ઘણી વખત આપણે ઘર જોતા હોય તો છોકરો સારો ના મળે, છોકરો જોતા તો ઘર સારું ન મળે, આ બધું ભેગું થાય તો વળી ત્રીજું જ કંઈક પ્રશ્ન ઉભો થાય। પણ મને લાગે છે ત્યાં સુધી 2023માં જાન્યુઆરી મહિનાની 17 તારીખ પછી શનિ મહારાજ જ્યારે કુંભ રાશિમાં આવે ત્યારે શનિ મહારાજ ઓલરેડી કુંભ રાશિમાં છે જ, અને એના ઉપર શનિનું પરિભ્રમણ સારી સફળતા અપાવશે। જન્મ જ્યાં થયો છે ત્યાંથી ઉત્તર દિશામાં લગ્ન યોગની શક્યતા હોય છે। કન્યા, કર્ક રાશિ, કન્યા રાશિ, ધન રાશિ અને મિથુન રાશિ ચાર રાશિ સાથે સારું લેણું છે। હવે દીકરી મારી હાઇટ થોડીક નીચી છે એટલે કદાચ સામે વરરાજા પણ થોડાક હાઇટમાં એટલા બધા નહીં મળે, આ વસ્તુનું ધ્યાનમાં રાખીને આગળ વધજો। જય ગણેશ। બીજા એક કોલર મિત્ર સાથે વાત કરી લઈએ। હલો હલો જી, મારું નામ? હલો હલો, હા જી, હા મારું નામ રેખાબેન છે। રેખાબેન, જન્મ તારીખ? જન્મ તારીખ મારા દિયર ના છોકરા માટે પૂછવું છે, મારા ભત્રીજા માટે। એની જન્મ તારીખ છે 5/7/2000। 5/7/2000 સમય? સમય બપોરે 3:15। બપોરે 3:30 ના 3:15 3 ને હજી કઈ હજી ફાઈનલ કરો? ના ના, 3:15 જ છે પાકું? અને હા પાકું, અને જન્મ સ્થળ દાહોદ। દાહોદ ગોધરા? હા। શું પ્રશ્ન હતો તમારા? એને પ્લાસ્ટિક એન્જિનિયરિંગ કર્યું છે પણ એને નોકરી વ્યવસ્થિત મળતી નથી, અને લગ્ન ક્યારે થશે? નોકરી નથી થતી, છોકરી કોણ આપશે? એટલે છે, નોકરી નથી એવું નથી, પણ જેના એના ભણતા પ્રમાણે એને હજુ મળી નથી નોકરી બરાબર। સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર આ ચારે ચાર ગ્રહો એક જ સ્થાનમાં બેઠેલા છે। હવે મિથુન રાશિમાં બુધ સ્વરાશિસ્થ હોવા છતાંય સૂર્ય સાથે વધારે નજીક હોવાના કારણે અસ્તંગત બને છે, જેના કારણે નોકરીમાં ક્યાંક તકલીફ ઉભી થાય। પોતાની આવડત પ્રમાણે જે પ્રમાણે કામ કરવાનું હોય, અભ્યાસ હોય, પોતાની ડિગ્રી હોય પ્રમાણે કામ કરવા ન મળે તો અહીંયા બુધવારના દિવસે તમે ગાયને લીલું ઘાસ ખવડાવો, બુધવાર એકટાણું કરો, બુધવારે ગણપતિ દાદાને ધરો જણાવો, તો આ પ્રમાણે કરવાથી સારી નોકરીના ફળ પ્રાપ્ત થાય। વાત લગ્નની વાત કરીએ, મેષાધિપતિ મંગળ જે 7મા સ્થાનનો માલિક છે એ પણ અહીંયા અસ્તંગત બનેલો છે, તો મંગળવારના દિવસે ભગવાન ગણપતિને ગોળ ધરાવવામાં આવે, મંગળના જાપ કરવામાં આવે અને ત્યારબાદ એ ગોળ ગાયને ખવડાવવામાં આવે તો લગ્ન યોગમાં કોઈ પણ પ્રકારની અગવડતા હોય તો અગવડતાઓ પણ દૂર થાય। આ બે વસ્તુ કરજો, ધીમે ધીમે સારી સફળતા અપાવશે। જય ગણેશ। રાશિ મંડળમાં મિત્રો આગળ વધીએ તો બે રાશિ, છેલ્લી રાશિ અને એમાં 11મી રાશિ એટલે કુંભ રાશિ, એટલે કુંભ રાશિ જેના અક્ષર ગ અને સ છે
આ કુંભ રાશિવાળા જાતકોને આર્થિક બાબતોની અંદર આજના દિવસ માટે થોડો ચડાવ ઉતાર જોવા મળશે. પ્રેમ સંબંધોની અંદર મન પ્રસન્ન રહેશે. સાથી મિત્રોનો પણ સહયોગ કદાચ સારો મળશે આજના દિવસ માટે. ભલે થોડો ઓછો મળે પણ છતાંય તમને લાભ કરાવડાવશે. લેવડ દેવળમાં થોડીક સાવધાની રાખજો. જો આટલું કરશો તો ચોક્કસ સારી સફળતા અપાવશે. મીન રાશિ દ ચ જ અને થ ધંધાકીય બાબતોની અંદર થોડીક ચિંતા રહે તેવી શક્યતાઓ દેખાય છે. ધંધાનંદ પરિવારને બને ત્યાં સુધી સાથે ના રાખો. યાત્રા પ્રવાસના તો યોગ દેખાય છે. પરિવારમાં પણ એક સાધારણ અશાંતિ જણાય એવી સંભાવનાઓ પણ દેખાય છે. થોડીક સાવધાનીથી જો કામકાજ કરજો તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારી સફળતા અપાવશે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હલો જી, મારું નામ કરણ છે. મારી જન્મ તારીખ છે 22/5/2005. 22/5/5 22/7/2005 સમય છે 5:30 સવારનો. બરાબર. અને જન્મસ્થળ છે ભાવનગર. મારો પ્રશ્ન એ છે કે મેં 12માં આવ્યો છું. હમણાં તો 12માં શું કરું કે જેનાથી સારો લાભ થાય, અને 12માં પછી કયો ક્ષેત્ર લેવો તો જેનાથી હું આગળ પ્રગતિ કરી શકું? પ્રગતિ માટે તમારે મિત્ર હંમેશા એક વ્યવસ્થિત રીતે કુંડળીનું અધ્યયન કરાવવું પડે. પછી આપણે આપણા ક્ષેત્રમાં કયા ક્ષેત્રમાં આગળ વધી શકાય એ સારા પંડિત પાસેથી આપણને જાણવા મળે. અત્યારનો સમય કદાચ આપણે આટલું બધું ન કરી શકાય, પણ એટલું હું કહી શકું કે ભાગ્યસ્થાનમાં શનિ મહારાજ છે અને શનિ મહારાજ બીજા સ્થાનમાં અસ્તંગત બનેલા છે. કોઈ પણ વિષય પસંદ કરતા પહેલા યોગ્ય આવડત છે કે નહીં, આ ક્ષેત્રની અંદર આગળ વધી શકીશ કે નહીં, અને અભ્યાસમાં મને સફળતા માટે શું પ્રયત્ન કરવા પડશે, આ થોડુંક ધ્યાનમાં રાખીને તમારે આગળ વધવાનું રહેશે. કારણ કે શનિ સાથે સૂર્ય બેઠેલો છે અને આને સંઘર્ષ યોગ કહેવાય. અભ્યાસની અંદર જયારે પસંદગી કરવાની હોય ત્યારે થોડોક સંઘર્ષ રહેશે. સંઘર્ષયુગના દોષનું સાથે નિવારણ પણ કરાવડાવી લેજો. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હલો જી. જય ગણેશ. જય ગણેશ. હા, તુષાર મોદી વાત કરું મહેસાણાથી. તુષારભાઈ જય ગણેશ, કેમ છો? કહો. બસ મજામાં સાહેબ. તમારે કેટલા દિવસથી ફોન કરો છો? તમારે બધું સારું સાંભળ્યું એટલે મને લાઈ ઈચ્છા છે. કેટલા દિવસ લાસ્ટ ફોન લાગ્યો તમારો? વાહ વાહ, લખીશું. બોલો બોલો. મારે 30/10/70 જન્મ તારીખ છે. 30/10/70. હા. સમય? સમય 5:50 સવારમાં. સાંજે? સાંજે. બરાબર. વડનગર જન્મ છે. વડનગર. બરાબર. શું પ્રશ્ન હતો તુષારભાઈ? સાહેબ, મારે બેંકમાં જોબ છે અને આર્થિક રીતે તકલીફ છે, પણ પ્રમોશન આઈને અટકી ગયું છે, અટતું નથી. પ્રમોશનની ઉજળી તકો માટે તમારે શું કરવાનું? શનિવારના દિવસે સાંજે ઘરના નૈઋત્ય ખૂણાની અંદર પીપળાનું એક પાન લાવવાનું, એની પર થોડોક રાંધેલો ભાત મૂકવાનો. આપણે જે લોયું બનાવીએ, આપણે પૂરી બનાવીએ કે રોટલી બનાવીએ, તો એનો એક દીવો કરવાનો લોટનો, અને એની ઉપર સરસિયાના તેલનો દીવો કરવાનો. જો પ્રમોશન માટે બહુ સરસ તકો તમને મળશે. અને એની અંદર 4 વાટ કરવાની આડી, અને પછી શનિ સ્તોત્રનું પારાયણ કરો. તો આ પ્રમાણે કરો. શનિ સ્તોત્રનું પારાયણ 27 વખત થાય. શનિના 10 નામ છે, એનું 27 વખત પારાયણ કરો અને પ્રાર્થના કરો મને મારું ફળ ઝડપથી મળે. બીજું, બીજી આંગળી જે છે ને એની અંદર એક લોખંડની રિંગ પહેરો. જ્યાં સુધી આપણને પ્રમોશન ન મળે ત્યાં સુધી લોખંડની રિંગ પહેરો, અને પછી મળશે જ. મળી જાય એટલે ભગવાન ગણપતિને 11 કે 21 લાડુ ધરાવી દાદાને પ્રસન્ન કરજો. તમારું આગળ કામ વધશે. જય ગણેશ. શું કરવાથી લાભ થાય, શું કરે તો નુકસાન, કયા મંત્રોનો જાપ કરવો જોઈએ, અથવા તો શેનું કરવું દાન, આપણે વાત કરીએ નાનકડા વિરામ બાદ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. મિત્રો, આજે શું કરવાથી સારો લાભ થાય, તો આજે વાર એવો છે કે ગાયની પૂજા કરીએ. તો ગાયની પૂજા, ગાય પાસે એમ તો જવાય નહીં, ખાલી હશે તો જવાય નહીં. તો ગાયને લીલું ઘાસ ખવડાવો, અને એ કરવાથી તમારું આજનો દિવસ પણ સારો જશે, મનોકામનાઓની પૂર્તિ પણ થશે. આજે બને ત્યાં સુધી વાણીનો દુર્વ્યય ના કરો. ઘણી વખત આપણે બોલીએ ત્યારે આપણને એમ લાગે કે ભાઈ આપણે બધું સાચું જ બોલીએ છીએ, પણ ના, આપણે ઉભરો કાઢતો હોય ઘણી વખત. આવું ન થાય એના માટે આજના દિવસ પર ખાસ કાળજી રાખજો. જો સંબંધો સુધારવા હોય તો રીમ સૌમ્યાય નમઃ, આ મંત્ર આજનો શ્રેષ્ઠ મંત્ર છે. રીમ સૌમ્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી આજે મન પ્રસન્ન રહેશે અને ધાર્યા કાર્યમાં આપણને સારી સફળતા પણ મળશે. મગ, ચોખા, ખીચડી વગેરેનું જો દાન કરવામાં આવે આજના દિવસ માટે તો વધારે સારી સફળતા આજના દિવસ માટે પ્રાપ્ત થાય. ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર આ પ્રમાણે આપ કરશો તો ચોક્કસ આપણને લાભ થશે. જય ગણેશ. હવે મિત્રો, આપ પત્ર દ્વારા આપના પ્રશ્નોના જવાબ અમારા સુધી પહોંચાડવા ઈચ્છો છો, તો એના માટેનું આપ અમારું સરનામું પણ નોંધી લેશો.
સ્વાસ્થ્યની પ્રતિકૂળતાના કારણે કદાચ આજે તો મળવું શક્ય નથી, પણ આપ એપોઇન્ટમેન્ટ લઈને જયારે પણ મળવાનું થાય ત્યારે આપ ચોક્કસ પધારી શકો છો. આપના પ્રશ્નોના જવાબ જ્યોતિષના માધ્યમથી, વૈદિક જ્યોતિષના માધ્યમથી આપવા માટે પ્રયત્ન કરીશું. રૂબરૂ આવવા માટેનું સરનામું પણ નોંધી લેશો, મોબાઇલ ઉપર ફોન કરી અને આપની એપોઇન્ટમેન્ટ ચોક્કસ લગાવી દેશો. અત્યારે મને રજા આપશો.